जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। हेलो विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चेनलनी अंदर आपનું हार्दिक स्वागत है। हूँ छूँ संजय जामकिया। तो आज આપણે ધોરણ 8 सामाजिक विज्ञान प्रकरण नंबर 1 भारत में यूरोपियन प्रजाનું આગમન જેના વિશે આપણે આજે અભ્યાસ કરીશું, જેમાં આપણે આગળના લેક્ચરની અંદર ડચ પ્રજા અને અંગ્રેજો વિશેનો આપણે અભ્યાસ જે હતો એ કરેલો હતો। હવે ત્યાર પછી આપણે આજે ફ્રેન્ચો વિશેનો આપણે અભ્યાસ કરીશું અને એની સાથે સાથે બંગાળમાં અંગ્રેજોની વેપાર એના વિશેની પણ આપણે ચર્ચા કરવાની રહેશે। તો આપણે જોઈએ કે ફ્રેન્ચ લોકો ભારતની અંદર આવીને ક્યાં ક્યાં એમણે વેપારી મથકો સ્થાપ્યા। તો કે ફ્રેન્ચોએ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી। 1664ની અંદર એની સ્થાપના કરવામાં આવેલી હતી। પ્રશ્ન પૂછાય, ફ્રેન્ચોએ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો કે 1664માં। તેમણે સુરત અને પોંડુચેરીમાં પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા। તો સૌપ્રથમ જ્યારે ભારતમાં આવ્યા ત્યારે એમણે પહેલાં સુરતમાં અને એની સાથે સાથે પોંડુચેરીની અંદર પણ પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા કે કોઠીઓ સ્થાપેલી હતી। તો ફ્રેન્ચોની કંપનીનો વડો દુપ્લે હતો, એટલે જે ભારતમાં યુરોપિયન સત્તા વિસ્તાર કરવાની ઈચ્છા એને થઈ। એટલે જે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો જે વડો હતો એ દુપ્લે હતો એનો વડો, જેને એવી ઈચ્છા હતી કે ભારતની અંદર જઈ અને ભારતમાં વેપાર કરવાની ઈચ્છા એને થઈ હતી કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની વિસ્તાર વધારવાની ઈચ્છા થઈ હતી। તેથી ભારતની અંદર આવી અને એમણે વેપાર શરૂ કર્યો। આમ યુરોપિયન પ્રજામાં અંગ્રેજો અને ફ્રેન્ચો બે બળવાન કંપનીઓ એકબીજાની હરીફાઈ કરતી હતી। હવે ભારતની અંદર ફ્રેન્ચો આવ્યા એ પહેલાં તો અંગ્રેજો પણ આવી ગયા હતા। તો અંગ્રેજોએ પોતાનો કંપનીનો જે વિસ્તાર જે છે એ વધારતા હતા। તેથી ફ્રેન્ચ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની, ફ્રેન્ચો અને અંગ્રેજો બંને ભારતની અંદર આ વેપાર કરવાની હરીફાઈમાં આવી ગયા। બંને સામસામે હરીફાઈઓ કરવા લાગ્યા, એકબીજાથી વધારે પોતાની કંપનીની સત્તાનો વિસ્તાર વધારવા માટેના પ્રયત્નો કરતા હતા। એટલે બંને વચ્ચે તીવ્ર હરીફાઈ થઈ। આમ ઘણી તકરારો અને લડાઈઓ થઈ। આમ અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે ઘણી બધી લડાઈઓ થઈ, ઘણા યુદ્ધો લડવામાં આવ્યા બે વચ્ચે, જેમાં છેવટે અંગ્રેજો જે છે એ સફળ થાય છે। એટલે કે અંગ્રેજો આ લડાઈની અંદર જીતી જાય છે અને ફ્રેન્ચો હારી જાય છે। તેથી ફ્રેન્ચોના જેટલા ભારતની અંદર વેપારી મથકો હતા એ વેપારી મથકો પડાવી લીધા અને છેવટે ફ્રેન્ચો પાસે માત્ર ને માત્ર પોંડુચેરી, માયે, ચંદ્રનગર, કરાઈકલ જેવા વેપારી મથકો વધ્યા હતા। બાકીના જે ભારતની અંદર બીજા અન્ય વિસ્તારની અંદર જે વેપારી મથકો હતા એ બધા અંગ્રેજોએ પડાવી લીધા અને દક્ષિણ ભારતની અંદર બરાબર પોંડુચેરી, માયે, ચંદ્રનગર જેવા રાજ્યો જે છે એ બચેલા હતા। બાકીના રાજ્યો અંગ્રેજોએ લઈ લીધા। એટલે અંગ્રેજો ફ્રેન્ચ જે છે એ આટલા રાજ્યોની કારણે ભારતની અંદર ટકી રહી હતી અને છેલ્લે અંત સુધી એ ભારતની અંદર રહ્યા હતા। એટલે કે અંગ્રેજો વહી ગયા છતાં પણ ભારતની અંદર હજી પણ ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સત્તા હતી। અંગ્રેજો આપણા ભારતમાંથી ગયા 1947ની અંદર, તો એના પછી પણ ભારતની અંદર ફ્રેન્ચો અને પોર્ટુગીઝોની સત્તા હતી। એ પણ આપણે આગળ પછી જોઈશું, બરાબર। એટલે ફ્રેન્ચો પાસે માયે, પોંડુચેરી, ચંદ્રનગર જેવા રાજ્યો જે છે એ વધ્યા હતા। બાકીના રાજ્યો અંગ્રેજોએ લડાઈની અંદર લઈ લીધા। તો આ તો ફ્રેન્ચ પ્રજાઓ વિશે, ફ્રેન્ચ લોકો વિશે। તો કે ફ્રેન્ચોએ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી 1664ની અંદર। એનો વડો હતો દુપ્લે, જેણે ભારતની અંદર આવી અને એને ભારતની અંદર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વિસ્તાર કર્યો।
એમણે સુરત અને પોંડુચેરીની અંદર પોતાના વેપારી મથકો સ્થાપ્યા. અંગ્રેજો સામે એમની તીવ્ર હરીફાઈ થઈ અને આ હરીફાઈની અંદર અંગ્રેજો જીતી ગયા અને ફ્રેન્ચો પાસે માત્ર પોંડુચેરી, માએ અને ચંદ્રનગર જેવા રાજ્યો વધ્યા હતા. હવે ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે બંગાળમાં અંગ્રેજોનો વેપાર. તો કે અંગ્રેજોએ ભારતની અંદર સુરતમાં વેપાર કરવાની શરૂઆત કરી, પણ એ પોતાના કંપનીનો વેપાર વધારવા માટે એમણે ભારતના અલગ અલગ વિસ્તારની અંદર જઈ અને કંપનીઓ સ્થાપવાની ઈચ્છા દાખવતા હતા. તેથી એ લોકો અંગ્રેજો બંગાળની અંદર જઈ અને પોતાની કંપનીઓ સ્થાપી. તો કે ઈસવીસન 1661માં હુગલી નદીના કિનારે પોતાની કંપનીઓ સ્થાપી, કોઠીઓ સ્થાપી હતી. અંગ્રેજોએ નદીના કાંઠે પોતાની કોઠીઓ સ્થાપી હતી અને પોતાની કોઠીઓ સ્થાપી અને આજુબાજુ કિલ્લાઓ બાંધ્યા. પોતાની કંપની બનાવી, કોઠી સ્થાપી, એની ફરતી કોર કિલ્લો બાંધી દીધો, ઊંચી દિવાલ બનાવી નાખી, જેથી પોતાના કંપનીનું રક્ષણ થઈ શકે એટલા માટે ફરતી કોર શું કરવા દિવાલ બાંધવામાં આવી. ત્યાર પછી એમને પોતાના રક્ષણ માટે સૈનિકો રાખવામાં આવ્યા. પોતાના રક્ષણ એટલે કે અંગ્રેજો જે હતા એ અંગ્રેજોના રક્ષણ માટે સૈનિકો તૈયાર કરવામાં આવ્યા, સૈન્ય બળ કરવામાં આવ્યું, સૈન્ય બળ વધારવામાં આવ્યું. અને મુઘલ બાદશાહ ઔરંગઝેબ પાસેથી વાર્ષિક ખંડણીના બદલામાં કરવેરા આપ્યા વગર વેપાર કરવાની પરવાનગી મેળવી લીધી હતી. અંગ્રેજોએ બંગાળની અંદર આવી અને પોતાનો વેપાર તો શરૂ કર્યો, પણ દિલ્હીની ગાદી ઉપર બેઠેલા ઔરંગઝેબ પાસેથી એવી પણ પરવાનગી લઈ લીધી કે બંગાળની અંદર અમે જે વેપાર કરીશું એ કર આપ્યા વગરનો વેપાર કરવાની અમને છૂટ આપવામાં આવે, આવી પરવાનગી એમને મેળવી લીધી. વાર્ષિક ખંડણી ભર્યા વગરનો કર આપ્યા વગર અમે વેપાર કરી શકીએ એવી પરવાનગી મેળવવામાં આવી અને ઔરંગઝેબે એમને આ પરવાનગી પણ આપી દીધી. બંગાળમાં કરમુક્ત વેપાર કરવાના ફરમાનમાં ફક્ત કંપનીને જ કરમુક્ત વેપાર કરવાની છૂટ હતી, પરંતુ કંપનીના અધિકારીઓ વ્યક્તિગત વેપાર કરતા પરંતુ તેમાં પણ કર આપતા નહીં. હવે ઔરંગઝેબે માત્ર અંગ્રેજ કંપની જે હતી એમને જ કરમુક્ત વેપાર કરવાની પરવાનગી આપી હતી, પણ કંપનીની અંદર કામ કરતા અધિકારીઓ જે પોતાનો વ્યક્તિગત ધંધો કરતા કે વ્યક્તિગત વેપાર કરતા એમને કરમુક્ત વેપાર કરવાની પરવાનગી આપી નહોતી. છતાં પણ કંપનીના જે અધિકારીઓ હતા જે વ્યક્તિગત વેપાર કરતા હતા એ પણ પોતાનું વાર્ષિક ખંડણી ભરતા નહોતા, એટલે કે કર એ પણ પોતે ભરતા નહોતા. કર આપ્યા વગર એ પણ વેપાર કરતા હતા, જેથી બંગાળની કરવેરાની આવક ઘટી જાય છે. સ્વાભાવિક છે કે જો કર ન આવે તો કરવેરાની જે આપણી વાર્ષિક આવક છે એ ઘટી જાય કોઈ પણ દેશની, કોઈ પણ રાજ્યની. તો જેને બંગાળના નવાબ મુર્શિદ અલી ખાને એનો વિરોધ કર્યો. હવે બંગાળની કરવેરાની જે આવક હતી, વાર્ષિક આવક, એ ઘટી જાય એટલે બંગાળનો જે નવાબ હતો મુર્શિદ અલી ખાન એને એનો વિરોધ કર્યો કે ભાઈ જે અંગ્રેજ સરકારને જે કરમુક્ત વેપાર કરવાની જે છૂટ આપવામાં આવી છે એ હટાવી દેવામાં આવે, એને નાબૂદ કરી દેવામાં આવે અને દર વર્ષે એમને કર ભરીને જ પોતાને વેપાર કરવાની છૂટ આપવામાં આવે, કે કહેવામાં આવે કે વેપાર કરવો હોય તો કર ભરવો પડશે. આવી રીતે એમને વિરોધ કર્યો, કેમ કે એના રાજ્યનું જે આવક હતી એ આવકમાં ઘટાડો થઈ ગયો હતો. તેથી મુર્શિદ અલી ખાને એનો વિરોધ કર્યો અને અંતે તેના પરિણામે ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ થયું. મુર્શિદ અલી ખાને આનો વિરોધ કર્યો, પણ અંગ્રેજોએ આ વાતને સ્વીકાર્યું નહીં અને ઔરંગઝેબે પણ એમને પરવાનગી જે છે એ આપી દીધી હતી અને એ પણ એ પરવાનગી એમને પાછી ખેંચી નહીં અને અંતે 1757ની અંદર પ્લાસીનું યુદ્ધ થાય છે. બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા અને
અંગ્રેજો વચ્ચે આ પ્લાસીનું યુદ્ધ લડાય છે, જે આપણે આગળના લેક્ચરની અંદર એનો અભ્યાસ કરીશું. તો આપણે એક નજર નાખી લઈએ તો કે ફ્રેન્ચ લોકોએ ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી તો કે 1664ની અંદર. એમણે ભારતની અંદર આવી સુરત અને પોંડિચેરીમાં પોતાના વેપારી મથકો સ્થાપ્યા. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વડો હતો દુપ્લે, જેને એવી ઈચ્છા હતી કે ભારતની અંદર ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વધુમાં વધુ વિસ્તાર થાય એવી ઈચ્છા ધરાવતો હતો. ભારતની અંદર ફ્રેન્ચો અને અંગ્રેજોએ વેપાર શરૂ કર્યો, તેથી બંને વચ્ચે તીવ્ર હરીફાઈ થઈ અને આ તીવ્ર હરીફાઈમાં બંને વચ્ચે ઘણી બધી લડાઈઓ ઝઘડાઓ થયા અને એ લડાઈ ઝઘડાના અંતે અંગ્રેજો એમાં સફળ થયા અને ફ્રેન્ચોના વેપારી મથકો હતા એ અંગ્રેજોએ પડાવી લીધા અને અંતે પોંડિચેરી, માહે, ચંદ્રનગર વગેરે જેવા જે રાજ્યો હતા એ માત્ર ફ્રેન્ચો પાસે રહ્યા હતા. ત્યાર પછી આપણે જોઈએ તો કે બંગાળમાં અંગ્રેજોનો વેપાર. તો કે બંગાળની અંદર ઈસવીસન 1661ની અંદર હુગલી નદીના કાંઠે અંગ્રેજોએ વેપાર કરવાની શરૂઆત કરી. તેમણે ત્યાં કોઠીઓ સ્થાપી અને એ કોઠીઓની ફરતે કિલ્લેબંધી કરવામાં આવી. પોતાના રક્ષણના બહાને સૈન્ય પણ તૈયાર કરવામાં આવ્યું અને ઔરંગઝેબ પાસેથી એવી પરવાનગી પણ લઈ લીધી કે કર મુક્ત વેપાર કરવા માટેની એમણે પરવાનગી પણ લઈ લીધી. અને બંગાળમાં કરમુક્ત વેપાર કરવાની છૂટ માત્ર કોને હતી? કંપનીને જ હતી. પણ છતાં પણ કંપનીના જે અધિકારીઓ હતા, જે વ્યક્તિગત વેપાર કરતા હતા, એ પણ વાર્ષિક ખંડણી ભર્યા વગર પોતાનો વેપાર કરતા હતા. તેથી બંગાળના જે નવાબ હતા એનો વિરોધ મુર્શિદ અલી ખાને એનો વિરોધ કર્યો અને અંતે 1757ની અંદર પ્લાસીનું યુદ્ધ થાય છે, જે આપણે આગળના લેક્ચરની અંદર આગળના વિડીયોની અંદર આપણે એનો અભ્યાસ કરીશું. જય હિન્દ. અસ્તુ.